વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. અનિલભાઈને મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મેસી ટ્રેક્ટર છે અને તેના ઓનર છે અનિલભાઈ મેસી 241 DI. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ક્લીન આખું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી અને સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા અનિલભાઈનો કોન્ટેક કરજો. અનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો અનિલભાઈને ફોન કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 3,60,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જુનાગઢ અને વિસાવદર ગામે જોવા મળશે. અનિલભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે જ તમને નંબર મળી જશે. અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે અનિલભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 83 209 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.